हेलो फ्रेंड्स, यू ऑल आर अमेजिंग एंड वेलकम બેક ટુ માય ચેનલ। આજના આપણા વિડીયોનો ટોપિક છે વિચાર વિસ્તાર। આજે આપણે પ્રસ્તુત પંક્તિઓ ઉપર વિચાર વિસ્તાર જોવા જઈ રહ્યા છીએ, જે કંઈક આ પ્રમાણે છે। ત્રણ વાના મુજને મળ્યા, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું। આપણે આ પંક્તિઓને સમજીશું। પ્રસ્તુત પંક્તિઓ મનુષ્યની મર્દાનગી દર્શાવે છે। એમાં સંતોષી માનવીની ભાવના પ્રગટ થઈ છે। ઈશ્વરે મનુષ્યને મુખ્ય ત્રણ અંગ હૃદય એટલે કે હૈયું, મસ્તક અને હાથ આપ્યા છે। માનવીને ખુમારીપૂર્વક જીવન જીવવા માટે આ અંગો પર્યાપ્ત છે। આથી વિશેષ કાંઈ પણ પ્રભુ પાસે માંગવાની જરૂર રહેતી નથી। ઈશ્વરે માનવીને સંવેદનશીલ હૈયું આપ્યું, મસ્તક આપ્યું અને મનના સકારાત્મક વિચારોને અમલમાં મૂકવા માટે મજબૂત હાથ આપ્યા। હૈયામાં લાગણી, પ્રેમ અને કામ કરવાની લગન હોય, મસ્તકમાં સકારાત્મક વિચારો આવતા હોય અને હાથ દ્વારા પરિશ્રમ કરવાની વૃત્તિ હોય તો માનવી દુનિયામાં કોઈ પણ કામ આત્મવિશ્વાસ અને દ્રઢ નિષ્ઠાથી પાર પાડી શકે છે। ભગવાને આ ત્રણ અંગો આપીને જાણે દુનિયાનું સુખ ખોબે ખોબે આપી દીધું છે। આ પંક્તિમાં એનો પરમ સંતોષ પ્રગટ કર્યો છે। આથી ખુમારીપૂર્વક કહે છે, જા ચોથું નથી માંગવું। એટલે કે માનવી આ ત્રણથી જ સંતોષ પામી ગયો છે। સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને આ વિચાર વિસ્તાર કમેન્ટમાં જરૂરથી કહેજો। સાથે જ જો તમારે કોઈ અન્ય ટૉપિક ઉપર વિડીયો જોવો હોય તો એ પણ મને કહેજો। ફરીથી મળીશું એક નવા વિડીયોમાં। ત્યાં સુધી કીપ વોચિંગ, કીપ શેરિંગ, કીપ લર્નિંગ। થેન્ક યુ।